नमस्कार, मॉर्निंग रिपोर्ट में आपनु स्वागत छे। हूँ छू प्रतिपाल सिंह। बुलेटिन की शुरुआत करीशू टॉप 10 न्यूज थी। विश्व में कोरोना संक्रमण यथावत। विश्व में एक दिवस में कोरोना 4,52,462 केस नोधाया। एक दिवस में 5,592 लोगों मृत्यु थया। हाल विश्व में 1,01,03,535 एक्टिव केस छे। भारत में कोरोना केस में फरी घटाड़ो थयो छे। देश में एक दिवस में कोरोना 50,224 केस नोधाया, जारे एक दिवस में 62,154 लोगोए कोरोना ने मात आपी। बीजी तरफ देश में एक दिवस में 575 दर्दीओए कोरोना ना कारणे जीव पण गुमाव्या। अत्यार सुधी में भारत में कोरोना ना कुल केस 78,63,000 ने पार पहुंची गया छे। हाल देश में 6,68,000 एक्टिव केस छे। गुजरात में एक दिवस में कोरोना 1,021 नवा केस नोधाया छे। एक दिवस में 1,013 दर्दीओ कोरोना से स्वस्थ थया, तो गुजरात में कोरोना सामेनो रिकवरी रेट 89.37 पहुंच्यो छे। हाल गुजरात में कोरोना एक्टिव केस 13,987 छे। गांधीनगर नु अक्षरधाम मंदिर आज थी दर्शनार्थे खुल्लू मुकायु। 7 महीना बाद अक्षरधाम मंदिर खुल्लू मुकायु। दर्शनार्थियों माटे 2.5 कलाक फाळवामां आव्या छे। भक्तो सांजे 5 થી 7.5 वाग्या सुधी दर्शन करी शकशे। तो बिहार में जनता दल राष्ट्रवादी उम्मीदवार नारायण सिंह की गोली मारी ने हत्या कर देवाई छे। तो गोली चलावनारा शख्स पण मार मारी मौत ने घाट उतारी देवामां आव्यो छे। अथामण में नारायण सिंह एक समर्थक नुं पण मौत थयुं छे। गोली चलाव्या बाद आरोपीए भागवानी कोशिश करी हती, त्यारे केटलाक समर्थकोए तेने झड़पी पाड्यो हतो अने मार मार्यो हतो, जेमां तेनुं पण मौत थयुं हतुं। समग्र मामले अन्य आरोपी हजू फरार छे, तेनी शोधखोळ हाथ धराई छे। कपराळा चूंटणी अगाउ वलसाड़मांथी हथियार मळ्या हता। भाजप अग्रणी सहित 3 आरोपीओनी धरपकड़ कराई छे। भाजप साथे संकळायेल बिल्डर मनोज ठाकोरनी ऑफिसमांथी 2 पिस्तोल अने 19 कारतूस मळ्या हता। पेटा चूंटणी अगाउ हथियार झड़पाता पोलीस वधु सतर्क बनी छे। तो रक्षा मंत्री राजनाथ सिंह आज सिक्किम एलएसी पर जवानों साथे दशहरा की उजवणी करशे। एलएसी पर राजनाथ सिंह शस्त्र पूजा करशे। फॉरवर्ड विस्तारों में सेनानी तैयारियों की समीक्षा पण करशे। रक्षा मंत्री राजनाथ सिंह 2 दिवस एलएसी की मुलाकात पर छे। प्रधानमंत्री मोदी 30 ऑक्टोबरे गुजरात प्रवासे आवाना छे। 31 ऑक्टोबरे सी प्लेन नो प्रारंभ करावशे। प्रधानमंत्री अमदावाद साबरमती नदी थी सी प्लेन मां केवड़िया जशे। केवड़िया खाते एकता दिवस नी उजवणी मां भाग लेशे। सी प्लेन थी गुजरात ने प्रवासन मां मोटो फायदो थशे। आवतीकाले सी प्लेन अमदावाद आवे तेवी शक्यता छे। व्यापारियों ने सरकारे मोटी राहत आपी छे। सरकारे आईटी रिटर्न भरवानी मुदत में फरी वधारो कर्यो छे। हवे 31 डिसेम्बर सुधी आईटी रिटर्न फाइल करी शकाशे। अगाउ 30 नवेम्बर अंतिम तारीख थी। वर्ष 2018-19 का बाकी रिटर्न भरवानी मुदत पण वधाराई छे। गुजरात में सतत 2 दिवस थी ठंडी नो चमकारो यथावत छे। अमदावाद अने अन्य शहरों लघुत्तम तापमान में घटाड़ो नोधायो छे। उत्तर पूर्व पवनों ने लीधे राज्य में ठंडी वधी छे। मोटा भागना शहरों में 17 થી 24 डिग्री जेटलू तापमान नोधायु छे। नलिया में लघुत्तम तापमान 18.4 डिग्री नोधायु हतु। अमदावाद 19.1, जयरे वडोदरा में 19.6 डिग्री लघुत्तम तापमान नोधायु हतु। अन्य समाचारों तरफ नजर करिए ने बात करिए मन की बात नी। तो पीएम मोदी आज करशे मन की बात। बिहार चूंटणी अने कोरोना वैक्सीन पर पण तेओ बात करी शके छे। तो आज पीएम मोदी 70मी वक्त देश ने संबोधन करशे। मन की बात में तहेवारों नो पण तेओ उल्लेख करी शके छे। आ पूर्वेनी मन की बात में कृषि बिल पर पण तेओए बात करी हती। तो
70મી વખત દેશને વડાપ્રધાન મોદી સંબોધન કરશે મન કી બાત થકી બિહાર ચૂંટણી અને કોરોના વેક્સિન પર પણ તેઓ વાત કરી શકે છે આજે પીએમ મોદી 70મી વખત દેશને સંબોધન કરશે તો દર મહિને અંતિમ રવિવારે તેઓ મન કી બાત કરતા હોય છે કૃષિ બિલ ઉપર પણ તેઓએ અગાઉ વાત કરી હતી મન કી બાતમાં तो दर महीना अंतिम रविवार वडाप्रधान मोदी देश ने संबोधन करे ऑल इंडिया रेडियो थकी जेमां तेओ मन की बात करता होय छे विविध मुद्दाओं पर चर्चा करता होय छे तो हवे जोईए विजय उत्सव नो कार्यक्रम विजयोत्सवनी वात करिए तो सौप्रथम रक्षा मंत्री राजनाथ सिंह दशहराની ઉજવણી દેશના જાબાઝ જવાનો સાથે કરશે આજે રાજનાથ સિંહ સિક્કિમની મુલાકાતે પહોંચ્યા છે જ્યાં રાજનાથ સિંહ સેનાના જવાનોને મળશે ત્યારબાદ શસ્ત્ર પૂજા કરશે સાથે જ એલએસી પર ફોરવર્ડ વિસ્તારોમાં સેનાની તૈયારીઓની પણ તેઓ સમીક્ષા કરશે તમને જણાવી દઈએ કે 2019માં રાજનાથ સિંહે વિજયાદશમી પર ફ્રાન્સમાં રાફેલની શસ્ત્ર પૂજા કરી હતી પણ આ વર્ષે રક્ષા મંત્રી સિક્કિમમાં દેશના શૂરવીરો વચ્ચે દશેરાની ઉજવણી કરશે પૂર્વ લદ્દાખની સીમા પર ચીન સાથે તણાવ વચ્ચે એલએસી પર જવાનોનું મનોબળ વધારવા માટે રાજનાથ સિંહ એલએસી પર જવાનોની વચ્ચે પહોંચ્યા છે ગઈકાલે રાજનાથ સિંહે દાર્જિલિંગના સુકનામાં 33મી કોપ્સ પર ભારતીય સેનાએ જવાનો સાથે મુલાકાત કરી હતી અને જવાનોની તૈયારીઓની સમીક્ષા તેઓએ જોવી હતી તો જવાનોને સંબોધન પણ તેઓએ કર્યું હતું તો આજે વિજયાદશમીનો પાવન પર્વ છે શસ્ત્ર પૂજા રાવણ દહનની સાથે ફાફડા જલેબીની જયાફત પણ લોકો ઉજવશે ફાફડા જલેબી ખરીદવા લોકોમાં ખૂબ જ ક્રેઝ જોવા મળતો હોય છે હાલ 500ના કિલો ફાફડા અને 600 રૂપિયાની કિલો જલેબી નો ભાવ ચાલી રહ્યો છે તો કોરોના કાળમાં માત્ર પાર્સલ સુવિધા જ ઉપલબ્ધ કરવામાં આવી છે ફરજિયાત સામાજિક અંતર સાથે ફાફડા જલેબીની ખરીદી કરવા તંત્રએ ફરમાન કર્યું છે સ્વાદના રસિયાઓ ફાફડા જલેબી માટે અધીરા બન્યા છે અને દશેરાના પર્વ પર ફાફડા અને જલેબીની રમઝટ જામતી હોય છે ત્યારે વહેલી સવારથી જ ફરસાણની દુકાનોમાં વહેલી સવારથી ફાફડા જલેબી તો ગરમા ગરમ બની રહ્યા છે અને અમદાવાદીઓ ફાફડા જલેબીનો સ્વાદ માટે અધીરા બન્યા છે ત્યારે તમામ પ્રકારનું આ વર્ષે પરંપરા તો જળવાઈ છે ફાફડા જલેબીની જાયફત તો જોવા મળી રહી છે પરંતુ સાવચેતી સાથે અમદાવાદમાં ફાફડા જલેબીનું વેચાણ તો થશે પરંતુ સ્વાદના રસિયાઓ દુકાન પર સ્વાદનો લાભ નહીં લઈ શકે ઘરે જઈને તેમને ખાવાની જે તંત્ર એ જે નક્કી કર્યું છે નિયમ તે મુજબ રાખવામાં આવી છે તમામ સાવચેતી સાથે આજે ફાફડા જલેબીની જાયફત જે જામી રહી છે વહેલી સવારથી જ લાંબી કતારો અમદાવાદના દરેક ફરસાણની દુકાનો ઉપર જોવા મળી રહી છે સોશિયલ ડિસ્ટન્સથી લઈને તમામ પ્રકારની તકેદારીનું પણ અહીંયા ધ્યાન રાખવામાં આવી રહ્યું છે સાવચેતી જે છે તે રાખવામાં આવી રહી છે તમામ જે સૂચના આદેશ મુજબ જે ફાફડા જલેબીનું જે વેચાણ પણ થઈ રહ્યું છે અને સુંદર પ્રકારનું આયોજન પણ અહીંયા સોશિયલ ડિસ્ટન્સ જળવાઈ રહે તે માટેનું જે કરવામાં આવી રહ્યું છે ત્યારે દુકાન માલિક આપણી પાસે છે એમને પણ પૂછવાનો પ્રયાસ કરીશું આજનો દિવસ છે મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે દુકાનમાં કેવા પ્રકારની વ્યવસ્થા છે દુકાનમાં બેન અમે જો સોશિયલ ડિસ્ટન્સ આ વખતે ગવર્નમેન્ટના રૂલ્સ પ્રમાણે સોશિયલ ડિસ્ટન્સ રાખી છીએ સેનેટાઈઝ કરી છીએ અને બની ત્યાં હું જાતે માથે ઉભો રહી અને મેન્ટેન કરાવું છું જે રીતે કેટલા રૂપિયાના આ વર્ષે ભાવમાં વધારો ફાફડા જલેબીમાં જોવા મળી રહ્યો છે આજે સ્વાદના રસિયાઓ દુકાનમાં જ જમી નહીં શકે આજે અંદર નાસ્તો તો મનાય છે અને દર વખત કરતા 20-20 રૂપિયા ભાવ વધારો છે એટલે ફાફડા અને જલેબી આજે 500 અને 600 રૂપિયામાં વેચાઈ રહ્યા છે ત્યારે સ્વાદના રસિયાઓ આજે ફાફડા જલેબી લેવા વહેલી સવારથી ઉભા છો કેટલો ઉત્સાહ છે દશેરાના સેલિબ્રેશન બહુ જ ઉત્સાહ છે અને હવે લઈને ઘરે જઈને ખાવાનું જ છે કેટલો એન્જોય કરશો આજના દિવસે બહુ બધો આજે એટલે આજના દિવસે જે ખાવાની જે રમઝટ જામતી હોય છે વહેલી સવારથી જે લોકોની ભીડ છે અમદાવાદીઓ એટલે ખાવાના ફૂલ મસ્ત મજાના શોખીન એટલે આજે અમદાવાદીઓ દશેરા અને એમાં પણ રવિવાર એટલે
બધા વખણાય એટલે અમદાવાદીઓ ખાવા માટે વખણાય. આજે ફાફડા જલેબી કેટલી રમઝટ જામશે ઘરે પણ. બહુ જ અત્યારે સવારથી જ, કાલથી જ બધાને પ્રિપેરેશન હોય કે કાલે સવારથી ફાફડા જલેબી. એટલે એક દિવસ પહેલા જ એડવાન્સમાં પ્લાનિંગ કરી દેવામાં આવ્યું હતું, ફાફડા જલેબીની રમઝટ જામશે, વહેલી સવારથી લાઇનમાં ઉભા છો, કેટલો ઉત્સાહ દશેરાના પર્વને લઈ? બહુ જ. અત્યારે તો લોકડાઉન હમણાં ગયું ને એટલે ફાફડા જલેબીમાં વધારે આમ ઇન્ટરેસ્ટ હોય બધાને રિયલી, અને અહીંયાનું પાછું વખણાય છે બહુ. આજે ઘરે બેઠા બેઠા રવિવાર સન્ડે ફન ડે સાથે દશેરાની ઉજવણી આજે. જરૂરથી અમદાવાદીઓ આ વખતે નવરાત્રીની ઉજવણી તો ખૂબ સાદગીથી કરી છે, ત્યારે દશેરાનું પ્લાનિંગ કેવું? દશેરામાં ફાફડા જલેબીથી સ્ટાર્ટ થાય વહેલી સવાર, એટલે ચા નાસ્તા બ્રેકફાસ્ટ સાથે આજે ફાફડા જલેબીની રમઝટ સાથે અમદાવાદીઓ દશેરાની ઉજવણી કરી રહ્યા છે. કેમેરામેન રાજેશ ગઢવી સાથે દિવ્યા ચૌહાણ, વીટીવી ન્યૂઝ, અમદાવાદ. તો દશેરાના દિવસે ફાફડા જલેબી ખરીદવા લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. તો લોકો અત્યારે હાલમાં ફાફડા જલેબી ખરીદવા માટે લાઇનમાં લાગી ગયા છે. જોકે આ વખતે વેપારીઓમાં અગાઉથી જ અસમંજસ હતી કે પહેલા જેવું વેચાણ થશે કે કેમ. કોરોના કાળમાં ફાફડા જલેબી ખરીદવા પણ ચોક્કસ ગાઈડલાઈન છે, ત્યારે વેપારીઓને એવી આશંકા પણ છે કે ગત વર્ષ કરતા આ વર્ષના વેચાણમાં અંદાજે 50% જેટલો ઘટાડો થશે. કેટલાક વેપારીઓએ ગત વર્ષ કરતા આ વર્ષે ફાફડા જલેબીના ભાવમાં પણ ઘટાડો કર્યો છે. જલેબીનો સ્વાદ હવે આ વર્ષે જરૂરથી ફિક્કો જોવા મળી રહ્યો છે, કારણ કે કોરોના કાળને કારણે ધંધા વેપાર રોજગારી છે તે તો ચાલુ થઈ છે, પરંતુ 50% નુકસાન તો સહન કરવામાં આવ્યું છે. ત્યારે વિજયદશમી પર ફાફડા જલેબીનું ધૂમ વેચાણ થતું હોય છે, ત્યારે આ વર્ષે ફાફડા જલેબીના વેપારીઓ ઉપર કેટલું કોરોનાનું ગ્રહણ જોવા મળી રહ્યું છે? આ વખતે દર વખતની જેમ કોરોનાનું ગ્રહણ તો જોવા મળશે જ, કારણ કે હજી કોઈ નક્કી નથી કોરોનાના હિસાબે કેવો ધંધો રહેશે અને કેવું રહેશે. અમે 30-40% ગરાગી જેવી ઓછી ગણતરી કરી છે અત્યારે. જ્યારે ફાફડા જલેબીનું ધૂમ વેચાણ થતું હોય છે તો આ વર્ષે કોરોનાના દરમિયાન કેટલા લોકો ખરીદી કરવા આવશે તેવું આંશિક રીતે તારણ કાઢવામાં આવી રહ્યું છે? આ વખતે 50-60% જેટલા લોકો ખરીદી કરશે અને એટલા જ લોકો તહેવાર મનાવશે કોરોનાની બીકના હિસાબે, એટલા માટે એટલી જ તૈયારી અત્યારે કરી છે. ફાફડા જલેબીમાં અમદાવાદીઓ તો એડવાન્સ બુકિંગ કરી દેતા હોય છે, ત્યારે આ વર્ષે ફાફડા જલેબીની ડિમાન્ડમાં કેટલો વધારો કે ઘટાડો નોંધાયો? આ વખતે જે ગરબાના અને કંપનીઓના ઓર્ડર છે તે તો તેમાં તો ઘટાડો જોવા મળ્યો જ છે, પણ અમુક લોકો જે અમુક કંપનીઓ છે એ તો ખવડાવે છે, બાકી અમુક આમ જોવા જઈએ તો કંપનીમાં ઓર્ડરમાં તો ઘટાડો જોવા મળે છે. એટલે જરૂરથી જે રીતે દર વર્ષ કરતા ફાફડા જલેબીનો ભાવ શું આ વર્ષે રાખવામાં આવેલો? આ વખતે દર વર્ષ કરતા ફાફડા અને જલેબીમાં 20-40 રૂપિયા જેવો ભાવ વધારો જોવામાં આવેલો છે, જે બેસન અને તેલના કારણે જે ભાવ વધારો છે એટલો 20-40 રૂપિયા જેવો ભાવ વધારો દર વર્ષ કરતા જોવામાં આવે છે. એટલે ફાફડા જલેબીના વિજયદશમી ઉપર ખરીદી માટેની તમામ જે તૈયારીઓ છે તે દુકાનદારોએ તો કરી દીધી છે, પરંતુ ખરીદી માટે લોકો આવશે કે નહીં, ગ્રાહક આવશે કે નહીં, તે પણ એક મોટો સવાલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન વિજય પટેલ સાથે દિવ્યા ચૌહાણ, વીટીવી ન્યૂઝ, અમદાવાદ. રોકાઈશું એક બ્રેક માટે, જોતા રહો મોર્નિંગ રિપોર્ટ. આગળ વાત કરીએ, ગરીબોની કસ્તુરી ગણાતી ડુંગળીના ભાવ આસમાને પહોંચી ગયા છે. થોડા સમય અગાઉ જ એક કિલોગ્રામ ડુંગળીના ભાવ 20 રૂપિયા હતા, ત્યારે હવે આ ડુંગળીના ભાવ 4 ગણા વધીને 80 રૂપિયે પહોંચી ગયા છે. આગામી દિવસોમાં ડુંગળીના ભાવ 100 રૂપિયા થવાના વેપારીઓએ પણ આશંકા વ્યક્ત કરી છે. વેપારીઓ મુજબ કર્ણાટક, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ જેવા રાજ્યોમાં ફરીથી ભારે વરસાદના કારણે ડુંગળીના પાકને નુકસાન થયું છે. ઉત્પાદનમાં ઘટ અને માંગ વધતા ડુંગળીના ભાવ વધ્યા છે. ગરીબોની કસ્તુરી અને રસોડાનું જે હૃદય ગણાતું હોય તે ડુંગળી હવે આગામી દિવસમાં પણ મોંઘી થાય તેવા એંધાણ વેપારીઓએ પણ આપ્યા છે. વધુ પડતું વરસાદના કારણે ડુંગળીના ભાવ હવે 20 રૂપિયાથી વધીને સીધા 60-80 રૂપિયા આજે માર્કેટમાં વેચાઈ રહી છે, ત્યારે આગામી દિવસમાં પણ ડુંગળીના ભાવ વધીને 100 રૂપિયા થાય અને ગરીબોથી લઈને દરેકના પડ્યા પર પાટું સમાન જેવા એંધાણ અત્યારે માર્કેટમાં જોવા મળી રહ્યા છે. કેમેરામેન વિજય પટેલ સાથે દિવ્યા ચૌહાણ, વીટીવી ન્યૂઝ, અમદાવાદ. રોકાઈશું વધુ એક બ્રેક માટે.
बात करिए कोरोना संक्रमण विषे तो राज्य में कोरोना की महामारी वच्चे नवरात्रि में गरबा आयोजन पर प्रतिबंध है। त्यारे गुजराती गरबा रम्या वगर नवरात्रि की उजवणी न करे तेनु उत्तम उदाहरण गांधीधाम में जोवा मळ्युं। गांधीधाम में फिटनेस साथ गरबा नवो अंदाज जोवा मळ्यो। गांधीधाम में एक फिटनेस सेंटर में पावर फिटनेस गरबा विशेष आयोजन करवामां आव्युं। लगभग 30 लोग है अमरा स्टूडेंट्स, तो अमे अलग अलग बैच लीए थे। 10 जन एक बैच हो सवार सांजना अमे अलग अलग काम करिए। आ एक पावर मूव दांडिया कर फिटनेस करिए, कैलरीज बर्न कर गरबा ना गरबा बने साथ। गुजराती ने गरबा थी दूर रखा ये पॉसिबल तो नहीं। सोशल डिस्टन्सिंग ने ध्यान में राखी अमे लोग 10-10 जना बैच कर फिटनेस साथ एक एन्जॉयमेंट भी थी जाए, माताजी की आराधना भी थी जाए, ए रीतनो कॉन्सेप्ट शुरू कर्यो छे अने एमां बधा बहु एन्जॉय करे छे। 350-400 आ कैलरी बर्न थाय छे अने बहुज फिटनेस में बहुज मारो पण छे 1 किलो बे वीक में 1 किलो वजन घटी गयो छे। हाँ गरबा बहुज मजा आवे छे। गरबा स्टाइल यूनिक स्टाइल अमे हमणा खबर पड़ी छे, रिया मैम जया मैम अपने सिखाड़ी छे यूनिक स्टाइल आठ वार स्टाइल अमे खबर पड़ी छे, पहला हम लोग को खबर न पड़ती। मॉर्निंग रिपोर्ट में हाल बस आटलू ज। वधु समाचारों माटे आप जोता रहो वीटीवी न्यूज। नमस्कार।